વિદ્યાર્થી સ્કૂલ પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. Hey there. Subscribe to my channel and also press this bell icon. અને એના પછી આપણે જોઈએ તો સાર્થક અંકોના સરવાળા અને બાદબાકીના નિયમો છે. હવે આપણે જોવાનું છે સાર્થક અંકોના ગુણાકાર અને ભાગાકાર. શું જોવાનું છે? ગુણાકાર અને ભાગાકાર માટે. તો થોડું જોવા માટે થોડું સમજીએ કે આ જે સાર્થક અંકો જે છે તેનો નિયમ શું છે સાર્થક અંકોનો? તો કે સાર્થક અંકોમાં અચોક્કસ સંખ્યાનો ગુણાકાર કે ભાગાકાર અચોક્કસ મળે. કેવો મળે છે? અચોક્કસ મળે છે. અચોક્કસ સંખ્યા એટલે કેવું? અચોક્કસ સંખ્યાનું મૂલ્ય કેટલું એ સમજવા માટે થોડી પોઈન્ટ આપણે વિચારીને ચાલીએ કે ધારો કે અચોક્કસ એટલે કે કોઈ સંખ્યા ચોક્કસ લેવાની નથી, એટલે કે પૂરેપૂરી પૂર્ણાંક સંખ્યાની વાત છે. ધારો કે 2 ગુણ્યા 3 કરો, જવાબ શું મળે? 6 મળે. કે આપણે એના સિવાય બી જોવા જઈએ કે અહીંયા 50 ભાગ્યા 5 કરો તો કેટલો મળશે? 10 મળે. તો આ પ્રકારની કોઈ પણ સંખ્યા હોય, બરાબર, તો કોઈ પણ સંખ્યા માટે શું થાય છે? લાગુ થાય. શું થાય છે? લાગુ થાય છે. આ એકદમ ઈઝી વસ્તુ છે. હવે જે નેક્સ્ટ વસ્તુ આપણા માટે જે છે એ બહુ અગત્યનું છે. કોઈ અપૂર્ણાંક સંખ્યા, કઈ સંખ્યાઓ? અપૂર્ણાંક સંખ્યા માટે અપૂર્ણાંક સાર્થક અંકો માટે ગુણાકારમાં મળતા પરિણામમાં લઘુત્તમ સાર્થક અંકવાળી સંખ્યાના સાર્થક અંકો ધ્યાનમાં લેવા. આ શું કહેવા માંગે છે પહેલા સમજીએ. એના માટે થોડું ઉદાહરણ પર જઈએ. ઉદાહરણ તમને ખબર પડી જશે. ચલો હું એક સંખ્યા લઉં છું. કિંમત છે 1.567. કેટલી છે? 1.567 સેન્ટીમીટર. કોઈ લંબાઈ છે. હું એક પહોળાઈ લઉં છું. પહોળાઈની કિંમત છે 1.04 સેન્ટીમીટર. અહીંયા શું છે? લંબાઈ કેટલી છે? 1.567 સેન્ટીમીટર. પહોળાઈ કેટલી છે? 1.04 સેન્ટીમીટર. આપણે બંનેનો ઉપયોગ કરીએ 1.567 અને 1.04. મારે શોધવું છે ક્ષેત્રફળ. શું શોધવું છે? ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી તમને? એ કરે 1.567. પહોળાઈ કેટલી આપી? 1.04. આ બંનેનો ગુણાકાર કરો. હવે ગુણાકાર કરવા માટે આપણે શેનો ઉપયોગ કરશું? કેલ્સી. શેનો ઉપયોગ કરવાનો છે? કેલ્સીનો. જે વિદ્યાર્થી પાસે કેલ્સી ના હોય, કેલ્સી લાવી દેજો બરાબર માર્કેટમાંથી, કારણ કે આગળ દાખલાઓમાં કામ આવશે. તો કેલ્સીનો આપણે જોઈએ કે 1.567 ગુણ્યા 1.04 તો જવાબ આવે છે 1.62,968. કેટલું આવે છે? ને એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. તો એકમ વસ્તુ તમારી પાસે આવે છે અહીંયા તમે જવાબ આવે છે 1.62. હવે એકમ પહેલા શું છે? અપૂર્ણાંક સાર્થક અંકો. આ કેવા કહેવાશે? અપૂર્ણાંક અંકો કહેવાશે. સાર્થક અંકો માટે ગુણાકાર આપણે શું કર્યું? ગુણાકારમાં મળતા પરિણામમાં લઘુત્તમ સાર્થક અંકો, એટલે કે અહીં સાર્થક અંકો કેટલા છે? 1 2 3 અને 4 છે. અહીંયા 1 2 3 ને કેટલા છે? 3 છે. અહીંયા 4 સાર્થક અંકો કેટલા છે? 3 સાર્થક અંકો છે. સાર્થક અંકો વાળી સંખ્યાના સાર્થક અંકો ધ્યાનમાં લેવા. તો 1 અને 4 છે. અહીંયા કેટલા છે? 3 છે. સરવાળો આપણે કઈ રીતે? મહત્તમ. અહીંયા કેટલા લેશો? લઘુત્તમ. કેટલા સાર્થક અંકો છે? 3. કેટલા છે? 3. તો એ 3 સુધી લેવાનું. 1 2 અને 3 કેટલા સુધી લેશો? 3 સુધી લેશો. તો 3 સુધી ધ્યાનમાં આપણે રાખવાનું છે. જવાબ શું આવશે? ક્ષેત્રફળ માટેનો જવાબ આવશે 1.62. શું આવશે? 1.62 સેન્ટીમીટર સ્ક્વેર. તમારે કેટલા સુધી લેવાનું છે? 3 અંકો સુધી તમારે ધ્યાનમાં લેવાનું છે. તો અગત્યની વસ્તુ છે, બરાબર. તો આપણે આ રીતે સાર્થક અંકોને ધ્યાનમાં લઈ શકો છો. કેટલું આવશે? 1.62 સેન્ટીમીટર સ્ક્વેર સુધીનો તમારો જવાબ મળે છે. ઓકે. હવે વસ્તુ આપણે જઈએ ભાગાકાર માટે. શેના માટે જઈશું? ભાગાકાર માટે. હજુ તમારે કોઈ ઉદાહરણ લેવું હોય તો તમે લઈ શકો છો. આપણે કોઈ પણ એક લઈ લઈએ. ચલો અહીંયા x બરાબર છે 1.247 અને એક અને y બરાબર લઈ લઈએ 0.26. લઉં છું 0.26. હવે આપણે લઈ લઈએ અહીંયા સાર્થક અંકો કેટલા છે? 4. અહીંયા કેટલા છે? 2.
અહીં x અને y બંનેનો ગુણાકાર કરે એટલે 1.247 ગુણ્યા 0.26 1.247 ફરીથી આપણે કેલ્સીનો ઉપયોગ કરી દઈએ કેટલો આવશે 1.247 ગુણ્યા 0.26 તો જવાબ આવે છે તમારો અહીં કને 0.3242 બરાબર એટલે કે 422 તો તમે જોઈ શકો છો અહીંયા કને અહીંયા કિંમતની અંદર કન્સિડરેશન થોડું જોવા જઈએ તો સાર્થક અંકો લઘુત્તમ કેટલા છે 2 એ કેટલા સુધી લેવાનું 2 સુધી તો એ જવાબ કેટલો લેશું આપણે સમીકરણ મૂલ્યમાં નજીકનું મૂલ્ય 0.32 શું લઈશું 0.32 આપણે ધ્યાનમાં લઈ લઈશું તો આ રીતે કોઈ પણ પ્રશ્નને કેલ્ક્યુલેટ કરી શકો છો આ આગળ પ્રશ્નની અંદર તમને થશે કે સાહેબ 9 હતા 9 ને ઉમેરી આગળ હા તમે એક 3 પણ લખી શકો શું લખી શકો 3 એટલે કે 1.63 બી લખી શકો તો પણ તમારો જવાબ કેવો પડશે સાચો જ પડે છે આ જોયું આપણે ગુણાકાર માટે હવે આપણે જોઈએ છે ભાગાકાર માટે આપણે ભાગાકારને ધ્યાનમાં લઈએ અહીંયા ભાગાકારના નિયમની અંદર બી આ વસ્તુ તમારે જોવાની છે અહીંયા કરે આપણે કોઈ પદાર્થનું દળ લઈએ શું કહીએ છીએ કોઈ પદાર્થનું દળ લઈએ એ છે 270 કેટલું છે 270 કિલોગ્રામ લઈ લઈએ અને એ જ રીતે અહીંયા કને આપણે એનું કદ લઈ લઈએ છીએ 320 ચલો એક આપણે પોઈન્ટમાં જઈશું બરાબર તો એક અને 2.70 દળ છે કદ લઈ લઈએ અહીંયા કને 1.50 બરાબર તો અહીંયા આપણે મીટર ક્યુબ અહીંયા પણ શું છે સોરી કેજી એ શું આવશે મીટર ક્યુબ ને તમારે લેવું હોય તો તમે અહીંયા કને ચલો આપણે 1.512 લઈએ બરાબર તો આપણે બે એકમ લઈએ છીએ દળ અને કદ હવે દળ અને કદ અહીંયા આપણે ઘનતા લઈશું લઈએ છીએ ઘનતા બરાબર શું થશે દળ ભાગ્યા કદ દળ કેટલું છે આપણી પાસે તો 2.70 કદ કેટલું છે 1.512 ઓકે તો શું થશે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ ફરીથી કેલ્સીનો ઉપયોગ કરીએ જવાબ કેટલો આવશે 2.70 ભાગ્યા 1.512 જવાબ આપણો આવે છે અહીંયા 1.78 બરાબર એમ ઘણા સુધી આવે છે પણ આપણે એટલા સુધી લઈએ તો એ તમે જોઈ શકો છો અહીંયા સાર્થકો કેટલા છે 2 7 અને 0 હવે પોઈન્ટ પછી જે 0 આપેલો તેનો મીનિંગ શું હોય કે એ સનિકટ મૂલ્ય શું થાય સનિકટ તો સાર્થકો અહીંયા કેટલા છે 3 છે અહીંયા કેટલા સાર્થકો છે 4 છે તો લઘુત્તમ સંખ્યા લેવાની કેટલી લેવાની 3 લેવાની ને કિંમત જોવો દેખો 1 2 3 સોરી કેટલી લેવાની છે 3 1 2 3 પછી 5 છે 5 વગર ઉમેરાશે નહીં એટલે જવાબ લેવાનો સમીકરણ મૂલ્ય તો શું આવશે એકને તમારે 1.78 કેટલું લેવાશે 1.78 કિલોગ્રામ પર મીટર ક્યુબ તમે આ રીતે કોઈ પણ મૂલ્ય દર્શાવી શકો છો આ શાના માટે છે ભાગાકાર માટે એકદમ ઈઝી વસ્તુ હતું એક જ કમ્પ્લીટલી ક્લિયર થઈ જાય છે હવે નેક્સ્ટ વસ્તુ પર આગળ વધીએ કે હવે આ નિયમની અંદર થોડું વસ્તુને ધ્યાનમાં રાખીશું आप कोई अचळांक जेवा के पाई एप्सिलॉन 0 म्यू 0 के ना मूल्य હવે બધા છે શું પાઈ એપ્સિલॉन 0 म्यू 0 અને કે આ ઘણા બધા એમાં આપણે શું છે અચળાંકો છે શું છે અચળાંકો છે જે તમે જેમ જેમ આપણે ચેપ્ટર ભણતા જશો જેમ જેમ આપણે આગળ વધતા જશો એ દરેક અચળાંકોનો આપણે શું કરવાનો છે અભ્યાસ કરવાનો છે કોઈ કે પરીક્ષા તમારી અંદર પૂછાઈ જાય છે બરાબર તો આપણે અચળાંકો જે છે બધા ઇમ્પોર્ટન્ટ છે બરાબર એના વિશે પૂરી માહિતી લેવાની છે પરંતુ અત્યારે ખાલી અચળાંકો ખાલી જોઈશું આ અચળાંકોના જે મૂલ્યો જે હોય છે બરાબર ધારો કે આપણે પાઈનું મૂલ્ય લઈએ તો પાઈ બરાબર શું લેવાશે 3.14 કેટલું લેવાય છે 3.14 આપણે એટલું લઈએ છીએ હવે ઘણી વખત પાઈનું મૂલ્ય 3.142 પણ લેવાય છે તો આ મૂલ્ય કોના પર આધાર રાખે છે આ મૂલ્ય તમારે આધાર કોના પર રાખવાનો છે તો આ મૂલ્યનો સંપૂર્ણ આધાર જેટલા પણ લઘુત્તમ સાધનો આપેલ અચળાંકોના મૂલ્યો લઘુત્તમ સાર્થક અંકથી એક વધુ લેવું કેટલું લેવું એક વધુ એટલે કે જો લઘુત્તમ સાર્થક અંકો 3 હોય કેટલા હોય 3 હોય
તો એ કેટલા મૂલ્ય જોઈએ 4 સુધી કેટલા જવાનું 4 સુધી સાર્થક અંકો કેટલા હોય 2 હોય તો કેટલા સુધી જવાનું 2 તમે મોસ્ટલી જોશો તમારા સાર્થક અંકો તમે આ 3.14 લીધું છે કેમ આપણી પાસે સંખ્યા આવી જોઈએ કોઈ જગ્યાએ એવું હોય કે એક કોઈ લંબાઈ છે 24 મીટર છે પહોળાઈ છે કે 15 મીટર છે બરાબર તો આવું બધું હોય કે ત્રિજ્યા આપેલું ત્રિજ્યા 2 મીટર આપેલું હોય એટલે આપણે કઈ મૂલ્ય લઈ ચાલે 3.14 પરંતુ રિયલમાં જોવા જઈએ તો આપણે સાર્થક અંકોના આધાર લેવા જઈએ તો લઘુત્તમ મૂલ્ય કરતાં કેવો એક અંક વધુ લેવાનો કારણ કે 3 હોય તો 4 4 હોય તો 5 હવે થશે કે આપણું પાઈનું મૂલ્ય પણ આપણે સામાન્ય કઈ મૂલ્ય લઈ જવાનું છે 3.14 લઈને ચાલવાનું છે ઓકે તો એ કશું થાય છે ગુણાકાર અને ભાગાકારનો ટોપિક શું પતે છે હવે જે પ્રશ્ન જે આવી રહ્યો છે બહુ અગત્યનો છે એક પ્રકારનો એક્ઝામ્પલ જ છે એક પ્રકારનો દાખલો જ છે પરંતુ જોવા જઈએ તો આ દાખલાના આધારે નીટની એક્ઝામની અંદર એક આનો પ્રશ્ન કે એક બે પ્રશ્ન આવી જાય છે એની સાથે બીજું જોવા જઈએ કે તમે જ્યારે સ્વાધ્યાય ઉદાહરણ કરીશું ત્યારે ઓછામાં ઓછા તમારા 5 થી 7 પ્રશ્નો આવા તમને અલગ અલગ જોવા મળે છે ઓકે તો તમે આ નોટ કરી શકો છો નેક્સ્ટ આપણે જોઈએ દાખલો વિદ્યાર્થી મિત્રો આપણે અત્યાર સુધી સાર્થક અંકો વિશે જોયું હવે જે નેક્સ્ટ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે હવે એના આધારે પ્રશ્ન છે આપણે અનિશ્ચિતતા અથવા ત્રુટિ વિશે ભણી ચૂક્યા છો કોઈ પણ વસ્તુની સાધનમાં કોઈ ખામી રહી ગઈ હોય કોઈ પણ પ્રકારની તમે જોઈ શકો છો તેમાં શું રહે છે ત્રુટિ સર્જાય છે ત્રુટિના બે પ્રકાર જોઈએ છે વ્યવસ્થિત અને અવ્યવસ્થિત એના આધારે આપણે સાપેક્ષ ત્રુટિ પ્રતિશત ત્રુટિ આ બધી ચર્ચાઓ કરી ચૂક્યા છીએ હવે જે નેક્સ્ટ આપણા માટે વસ્તુ છે કે ત્રુટિને થોડું સમજવાનું છે હવે આ વસ્તુને કઈ રીતે ગણતરી કરવી અથવા આપણે કઈ રીતે એક્ઝામ્પલ કરવું તમને કોઈ વસ્તુની લંબાઈ આપી છે 16.2 સેન્ટીમીટર શું આપી છે 16.2 કોઈ અને પહોળાઈ આપી છે 10.1 સેન્ટીમીટર તો તમને લંબાઈ અને પહોળાઈ આપી દીધી છે પણ આ વસ્તુનું હું માપન કરું છું મીટર પટ્ટી વડે શેના કરું છું મીટર પટ્ટી વડે એટલે કે મીટર પટ્ટી જે હોય છે એની અંદર જોવા જેવું સમજો એની અંદર લઘુત્તમ માપ તમને જોવાનું છે એને લઘુત્તમ LHS કહેવાય છે બરાબર સોરી LMS બરાબર આ ભવિષ્યની અંદર આપણે ભણીશું એક અને કમ્પ્લીટલી એના વિશે સમજીશું કે મીટર પટ્ટીની અંદર જોવા જઈએ આની પટ્ટી લઈએ આપણે બરાબર તો પટ્ટીની અંદર કાપા કેટલા હોય 1 2 3 4 5 6 7 8 9 અને 10 કેટલા કાપા ટોટલી 10 કાપા હોય હવે આપણે એની લઘુત્તમ શક્તિ જોવા જઈએ તો અહીં એક કાપો કેટલા કાપા હોય એક કાપો લઈએ આપણે એક ભાગ્યા કેટલા કરવાનું 10 કરવાનું કેટલો આવે 0.1 કેટલું આવશે 0.1 એટલે કે આ સાધનની સચોટતા કેટલી છે 0.1 છે કેટલી છે 0.1 તો આની અંદર આપણે જોવા જઈએ લંબાઈ અને પહોળાઈમાં ત્રુટિ જોવા શું જોઈએ લંબાઈ અને પહોળાઈ ત્રુટિ આપણે લઈશું તો l બરાબર તમને મળશે અહીંયા કને 16.2 શું લઈશું અહીંયા કને 16.2 પ્લસ ઓર માઈનસ 0.1 કેટલું હશે 0.8 કેમ તમે અહીંયા જોઈ ચૂક્યા તો કે કેટલો થાય છે ફેરફાર 0.1 જેટલો એ તરફ b લઈએ કેટલો આવશે 10.1 પ્લસ ઓર માઈનસ કેટલું આવશે 0.1 l બરાબર તમને કેટલું મળે છે 16.2 પ્લસ ઓર માઈનસ 0.1 b બરાબર કેટલું મળે છે 10.1 પ્લસ ઓર માઈનસ 0.1 તો બંને મૂલ્ય તમને અહીં મળી જાય છે હવે આપણે જોવાનું છે આના આધારે મારે હવે આના આધારે શું કરું છું તો આપેલ ચોસલાનું ક્ષેત્રફળ શું મેળવવું છે ક્ષેત્રફળ તો ક્ષેત્રફળ a બરાબર શું થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ શું થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ હવે લંબાઈ ગુણ્યા પહોળાઈ મારે કરવું છે હવે લંબાઈ અને પહોળાઈની અંદર મારે ત્રુટિ મેળવવું શું મેળવ્યું છે ત્રુટિ તો શું થશે ડેલ્ટા a upon a શું થશે ડેલ્ટા a upon a એ જ રીતે અહીંયા શું થશે ડેલ્ટા l upon l વત્તા ડેલ્ટા b upon b કયો નિયમ આપ્યો તો ત્રુટિઓનું સંયોજન ગુણાકારનો નિયમ કયો સંયોજન આપ્યો છે ત્રુટિઓનું સંયોજન ગુણાકારનો નિયમ આપ્યો ડેલ્ટા a upon a બરાબર ડેલ્ટા l upon l વત્તા ડેલ્ટા b upon b હવે આપણી પાસે જોવા છે ડેલ્ટા l ક્યાં છે ડેલ્ટા b ક્યાં છે l કયો b કયો એના માટે થોડું સમજીએ જો ધ્યાન આપીશું અહીંયા તમને l આપ્યું શું આપ્યું છે હવે l ની અંદર આપણે કશો પ્લસ ઓર માઈનસ ડેલ્ટા l લખી દઈએ શું લખી દઈશું પ્લસ ઓર માઈનસ ડેલ્ટા l તો તમને શું મળશે તમે 16.2 પ્લસ ઓર માઈનસ 0.1 સેન્ટીમીટર એ જ રીતે b માટે શું થશે b પ્લસ ઓર માઈનસ શું આવશે ડેલ્ટા b જવાબ શું આવશે એ કરે 10.1 પ્લસ ઓર માઈનસ શું આવશે 0.1 સેન્ટીમીટર ઓકે એ શું આવશે
L વત્તા ડેલ્ટા L 16.2 પ્લસ ઓર માઈનસ 0.1 સેન્ટીમીટર, B પ્લસ ઓર માઈનસ ડેલ્ટા B 10.1 પ્લસ ઓર માઈનસ શું થશે 0.1 સેન્ટીમીટર. હવે આને આપણે સરખાઈએ, શું કરીએ છીએ સરખાઈએ. તો તમને M બરાબર કેટલા મળશે 16.2 અને ડેલ્ટા L બરાબર 0.1. એ જ રીતે B બરાબર કેટલા થશે 10.1 અને ડેલ્ટા B બરાબર કેટલા થશે 0.1. તમે બધી કિંમતો મળી ગઈ કરે 16.2 અહીંયા શું થશે 0.1 10.1 0.1. હવે આપણે બધી કિંમતો શોધી લઈએ. શું કરીએ કિંમતો સમીકરણમાં મૂકીએ એની પહેલા ક્ષેત્રફળ શું લઈએ છીએ ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ A બરાબર શું થાય સામાન્ય રીતે LB થાય. L ની કિંમત કેટલી છે મારી પાસે તો 16.2 કેટલી છે 16.2. B ની કિંમત કેટલી છે 10.1. ઉપયોગ કરીએ આપણે કેલ્શિયમનો ઉપયોગ કરીશું. કેલ્શિયમનો ઉપયોગ કરી લઈએ તો કેટલું છે એને 16.2 ગુણ્યા 10.1. જવાબ તમારો આવે છે 163.62. કેટલું આવે છે 163.62 આવે છે બરાબર. તમને એક જવાબ અહીં મળી જાય છે. આટલું જ રાખીશું હાલમાં, એને કોઈ મૂલ્યમાં ફેરફાર કરતા નથી. આટલું શું પડશે એને સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, આ બાકીની કિંમતો સમીકરણો ઉપર ધ્યાનથી સમજો. ડેલ્ટા A upon A. ઓકે, પહેલા સૂત્ર લખી દઈએ ફરીથી. ડેલ્ટા L upon L, ડેલ્ટા B upon B. ચલો હવે બધી કિંમત મૂકીએ. ડેલ્ટા A આપણી પાસે છે તે શોધવાના છે, પણ A ની કિંમત કેટલી મળી તમને 163.62. કેટલી મળી છે 163.62. ડેલ્ટા L ની કિંમત 0.1, ડેલ L ની કિંમત તો 16.2, ડેલ્ટા B ની કિંમત 0.1, B ની કિંમત 10.1. ક્લિયર થાય છે બુદ્ધિવાળી? અહીં મેં કશું જ કર્યું નથી, ખાલી આ શું કર્યું છે 0.01 નિશ્ચિતતા મેં આ બધા પટ્ટી દ્વારા સમજાઈ 0.01 મૂકી દીધા. એ લઘુત્તમ માપશક્તિના કારણે સમીકરણ લીધું. આ કયો વાપર્યો છે ગુણાકારનો નિયમ વાપર્યો છે. જે પણ હોય બરાબર આપણે સંયોજનમાં ભણી ચૂક્યા છે એ રીતે એનું સંયોજન તૂટી મળે છે. આપણે સરખાઈ દીધું છે સમીકરણ સાથે. અહીં બધી કિંમત મૂકી છે. હવે ફરીથી આપણે શું કરશો કેલ્શિયમનો ઉપયોગ કરી દઈએ. 0.1 ભાગ્યા 16.2. તો જવાબ અહીંયા મળશે આપણને 0.006172. કેટલું મળે છે 0.06172. એ રીતે 0.1 ભાગ્યા 10.1. તો તમારો જવાબ અહીંયા મળશે 0.009900. આપણે બંનેને શું કરી દઈએ સરવાળો કરી દઈએ. ડબલ પોઈન્ટ 6172. આ બંને સરવાળો કરો તો જવાબ મળશે તમને 0.0167 એટલે કે 1607. ઓકે, હવે આ તમને કિંમત મળે છે અહીંયા કને ડેલ્ટા A upon 163.62. બરાબર. અહીંયા મેં બરાબર લઈ લઈએ તો શું આવશે ડેલ્ટા A બરાબર 163.62. આ કિંમત ક્યાં મૂકી દો અહીંયા મૂકી દો. ગુણાકાર થઈ શું થઈ જશે ગુણાકાર થશે. ઓકે, ચલો તમને ફટાફટ 30 સેકન્ડ આપું છું, ફટાફટ નોટ કરી દો પછી આપણે આગળ જઈએ. ઓકે, ચલો લખાઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ આગળ થોડું. હવે અહીંથી ઉપર લઈ જજો ડેલ્ટા A બરાબર 0.0167 ગુણ્યા 163.62 કરી દઈએ. એ બંનેનો ગુણાકાર કરીએ તો શું જવાબ આવશે 163.62. જવાબ આવશે તમારો 2.6298. શું આવે છે ડેલ્ટા A બરાબર 2.6298. કેટલો જવાબ આવે છે તો ડેલ્ટા A બરાબર 2.6298 જેવો તમારો જવાબ આવે છે. તો આ વસ્તુને આપણે ધ્યાનમાં સમજવાનું છે કે આનો જવાબ કેટલો મળે છે 2.62 જેટલો અહીંયા આપણને મળી જાય છે. હવે બીજી કન્સિડરેશન થોડી જોવા જઈએ તો આપણે આ બંનેના આધાર ઉપર લેવા જઈએ તો આપણે થોડી વસ્તુને વધારે સમજીશું અહીંયા કરે. ચલો આટલું તમે નોટ કરી શકો છો અહીંયા કરે. હવે આપણે જઈએ છીએ આપણે શું મળ્યું ડેલ્ટા A કેટલું મળે છે ડેલ્ટા A. હવે આપણે પર્સન્ટેજમાં સમજવું છે. પર્સન્ટેજમાં તો પ્રતિશત ત્રુટિ કેવી સુધી છે પ્રતિશત ત્રુટિ આપણે સુધી છે. તો પ્રતિશત ત્રુટિની અંદર કેવી રીતે થશે તો આપણે ડેલ્ટા A upon A ગુણ્યા 100%. કેટલું કરીએ છીએ ગુણ્યા 100%. તો ડેલ્ટા A ની કિંમત કેટલી મળી આપણને તો 2.6298. શું મળી છે 2.6298. A ની કિંમત કેટલી છે 163.62 ગુણ્યા 100. જવાબ આવશે 1.6%. કેટલું આવે છે
1.6%. તમને શું મળી છે પ્રતિશત તૂટી મળી જાય છે. હવે જો તમારે લખવું હોય આને ભેગું લખવું હોય તમે કઈ રીતે લખી શકાય છે તો તમે બે રીતે લખી શકો છો. તમે આને રીતે લખી શકો છો a ± ડેલ્ટા a બરાબર 163.62 કેટલું લખો છો 163.62 પ્લસ ઓર માઈનસ કેટલું કરીએ છીએ પ્લસ ઓર માઈનસ ટકાવારીમાં લખો તો 1.6%. શું લખાશે 1.6%. એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. પરંતુ હવે આપણે જોવા જઈએ તો a અને b ની દેખો l અને b ની કિંમત જો l ની કિંમત કેટલી હતી એક અને 1 2 3 સાથે અંકો 1 2 3 અંકો ત્રણે સાથે અંકો હોવાના કારણે આપણે પોઈન્ટ પછીની સંખ્યા ગણીશું તો જવાબ શું આવશે 163 પ્લસ ઓર માઈનસ કેટલું આવશે 1.6% સેન્ટીમીટર સ્ક્વેર. પરંતુ તમારે ધારો કે પોઈન્ટમાં લખવું નથી પર્સન્ટેજમાં લખવું તો શું લખાશે a બરાબર પ્લસ ઓર માઈનસ ડેલ્ટા a અહીં કશું થશે 163 પ્લસ ઓર માઈનસ. હવે આની અંદર જુઓ ડેલ્ટા m ની અંદર ડેલ્ટા b ની અંદર કેટલા છે સાધનો 1 કેટલા છે 1 તો અહીંયા સાધનો કેટલા લઈ શકીએ 1 છે. 1 લેવા માટે આ 6 ને ક્યાં ઉમેરો આગળ ઉમેરો કેટલા થઈ જશે 3 કેટલા થઈ જશે 3 તો તમે કેટલા લઈ શકો 3 સેન્ટીમીટર સ્ક્વેર. ખબર કેટલા પડી હું 2 પોઈન્ટ કેટલા લઉં છું 62 98 1 ને પરંતુ ચલો લખી દઈએ આપણે ચલો ફરીથી સમજીએ. અહીંયા કેમ લખી શકીએ અને 2.6298 લખી શકાય. અહીંયા આવશે સેન્ટીમીટર સ્ક્વેર. 163 પ્લસ ઓર માઈનસ 2.6298 લખાશે ખરી પરંતુ અહીંયા સાધનો કેટલા છે 1 કેટલા છે 1 છે. એ હોવાના કારણે અહીંયા બી કેટલા આવશે 1 જ આવશે. એટલા માટે 6 ને ક્યાં ઉમેરશે આગળ કેટલા ઉમેરે 5 થી ઉપર તો 1 થાય કેટલા આવશે 3 સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે તો તમારો આ જવાબ મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો એકદમ સિમ્પલ વસ્તુ હતું. આ ટાઈપના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે અને સમજવાના છે. આ તો જો શરૂઆત છે બેઝિક વસ્તુ છે. હજુ તમે ફરીથી જો હજુ તમને ડાઉટ હોય તો ફરીથી શું કરો વિડિયોને રિવાઇઝ કરીને ફરીથી જોશો તો વધુ ખબર પડી જશે. એના માટે બીજું ઉદાહરણ જોઈએ છીએ આપણે કોઈ દળ માટે. શા માટે જઈએ છીએ એક જ દળની ચર્ચા કરી રહ્યા છીએ આપણે તો એને સમજીએ આપણે. હું કોઈ પદાર્થનું દળ લઉં છું દળ લઉં છું. બે રીતે દળ લેવાય. કેટલા દળ લઉં છું 2. એક દળ લઉં છું m બરાબર 10.2 ગ્રામ. કેટલું લઉં છું 10.2 ગ્રામ. અને આ સાધનની તૂટી જે છે એ તૂટી ધારો કે લઈએ તો m પ્લસ ઓર માઈનસ ડેલ્ટા m લો તો 10.2 પ્લસ ઓર માઈનસ 0.01 ગ્રામ. કેટલું છે 0.01. તૂટી કેટલી છે 0.01 છે બરાબર. અને એક બીજું દળ લઉં છું અહીંયા m પ્લસ ઓર માઈનસ ડેલ્ટા m લઈએ એ કિંમત લઉં છું 9 પોઈન્ટ કેટલી લઉં છું 9.89 પ્લસ ઓર માઈનસ 0.01 ગ્રામ. ઓકે હવે આ બંને સમીકરણો તમે જોઈ શકો મારે બંને માટે પ્રતિશત શોધવી છે. પ્રતિશત ત્રુટી શોધવું છે. પ્રતિશત ત્રુટી શું સમજવા જેવું છે આ શું કહેવા માંગે છે અહીંયા તને ડેલ્ટા m upon m પહેલા વસ્તુ માટે ગુણ્યા કેટલા થશે 100%. ડેલ્ટા m ની કિંમત કેટલી છે 0.01. m ની કિંમત 10.2 ગુણ્યા કેટલા થશે 100. 0.01 ભાગ્યા 10.2 આપણે કેલ્સીનો ઉપયોગ અહીંયા કરીએ બરાબર તો આપણે જવાબ મળશે અહીંયા કને 0.98032 કેટલું મળે છે ચલો આપણે કેલ્સીનો ઉપયોગ કરી લઈએ કને 0.01 ભાગ્યા 10.2 ઓકે ગુણ્યા કેટલા કરશો અહીંયા કને 100 તો આપણો જવાબ મળે છે અહીંયા કને 0.098 કેટલું મળે છે 0.098 તમને અહીંયા મળે છે. તો આ તમને શું મળી ગયું ત્રુટી મળી જશે અહીંયા ટકાવારીમાં. ઓકે એ કારણ પર્સન્ટેજમાં લેશો. એ જ રીતે આના માટે જોઈએ આપણે તો ડેલ્ટા m upon m ગુણ્યા કેટલા થશે કને 100% લઈએ તો શું આવશે 0.01 ભાગ્યા કેટલા કરશો એ કને 9.89 કેટલા કરશો 9.89 તો 0.01 ભાગ્યા 9.89 ગુણ્યા કેટલા કરી દેવાના 100 તો તમને જવાબ મળશે 0.110. ઓકે આ તમને પર્સન્ટેજમાં મળે છે. હવે આપણે ધારો કે સમીકરણ મૂલ્યમાં લખો બરાબર તો આ 8 ને ક્યાં મૂલ્ય અંદર ઉમેરી દઈએ તો 9 ને કેટલા થઈ જાય 10 થઈ જશે બરાબર. તો અહીંયા તમને મૂલ્ય કેટલું મળશે એ તમે જોવા જઈએ તો 0.01 કેટલું લેશું આપણે અહીંયા કરે 0.01% ની ગણતરીમાં આપણે જઈશું સોરી આ પર્સન્ટેજનું ધ્યાન રાખીશું. અહીંયા તમને કેટલું મળે છે 0.1 કેટલું મળશે 0.1 અહીંયા મળશે બરાબર. 9 ને 1 10 થશે આગળ છે ઓકે. અહીંયા કાં થોડું ધ્યાન રાખજો ચલો અહીંયા આપણે અઠ્ઠાણું રાખીએ છીએ
તમે એ જોઈ શકો છો અહીંયા ગેપ કેટલી છે 0.9 ની કેવી છે 0 અહીંયા શું આવે છે 0 શું આવે છે 0 જ્યારે અહીંયા એનું શું આવે છે આ સંખ્યા જોવા જઈએ તો કેવી આવે છે 1 કેવી આવે છે 1 તો તમે એ જોઈ શકશો કે સાપેક્ષ મૂલ્ય ક્યાં જોવા મળે છે બંનેમાં જોવા જઈએ તો સાપેક્ષ મૂલ્ય ક્યાં જોવા મળે છે તો તમે સાપેક્ષ મૂલ્ય માટે થોડું વધારે ડીપમાં સમજવું ચલો હું એ મૂલ્યમાં થોડો ફેરફાર કરું છું વધુ ખબર પડે એટલા માટે ચલો આપણે માટે એ લઈએ છીએ 1.02 કેટલા કરી નાખું છું 1.02 1.02 કરીશ તો શું જશે કરે 0.98 બરાબર કેટલા થઈ જાય છે 0.98 થઈ જાય છે તો આ 9 ની 8 ઉપર જરા કેટલા થાય 10 થાય કેટલા થશે 10 10 આગળ જશે એટલે ક્યાં જશે ઉપર અહીંયા આવશે 1 પોઈન્ટ ટકા કેટલા થશે 1.0% અહીંયા લખું શું લખાશે 0.1%. તો તમે જોઈ શકો છો તમને પ્રતિશત ત્રુટિ ક્યાં વધુ મળે છે અહીંયા કેટલા ટકા મળી 1%. કેટલા મળે છે 1%. અહીંયા કેટલી મળી છે 0.1%. તો કયું મૂલ્ય સાચું કયું મૂલ્ય સાચું તો શું બતાવે છે જેટલું દળ વધુ કેવું હશે જેટલું દળ વધુ હશે બરાબર એટલે કે મૂલ્ય વધુ હશે તેટલી સચોટતા કેવી હશે વધુ કેવી હશે વધુ તો એ ચોખવટ કરવામાં આવે છે દળ જેટલું વધારે હોય એટલે કે મૂલ્ય જેટલું વધારે હોય તેટલી સચોટતા કેવી હોય છે વધુ હોય છે કેવી હોય છે વધુ હોય છે ઓકે એક આપણે કમ્પ્લીટલી ક્લિયર થઈ ગયા છે આ પોઈન્ટને સમજવા જેવું છે હવે બીજો એક લાસ્ટ વસ્તુ એ પણ સમજવાની છે કોઈ જગ્યાએ આપણે એને કવર કરીએ છીએ આ બધી મેં તમને પીડીએફ માં મૂકેલું છે બરાબર ના લખાય તો વાંધો નહીં બરાબર પીડીએફ માં મેં તમને કમ્પ્લીટલી લખીને આપેલું છે જેમની પાસે પીડીએફ ના હોય એ મને પર્સનલી મેસેજ કરજો બરાબર તો હું એમને પીડીએફ મોકલી દઈશ કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં ઓકે હવે લાસ્ટ વસ્તુ ટોપિકમાં જવા જઈએ તો અહીંયા કરે સાર્થક અંકોની અંદર જ્યારે સરવાળા અથવા બાદબાકી શેના માટે સરવાળા અથવા બાદબાકી માટે એક નિયમ આપણે એને એડ કરીશું આની અંદર જ્યારે ત્રુટિની વાત હશે ને ત્રુટિની અંદર ધારો કે આપણે તમને આપ્યું છે 1.22 કેટલું આપ્યું છે 1.22 ઓછા તમે કરો છો અહીંયા કને 0.2 કેટલા બાદ કરી રાખો છો 0.2 બાદ કરો છો બરાબર તો અહીંયા 0.2 બાદ કરતા તો શું લેવાનું તો 1 - 22 0.2 તો કેટલા જવાબ મળશે તમને અહીંયા કને 1.02 કેટલા મળશે 1.02 અહીં સાત અંકો કેટલા છે 3 કેટલા છે 3 છે કેટલા છે પણ અહીંયા તમે જુઓ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે એક જ કેટલી સંખ્યા છે તો સરવાળા અને બાદબાકીની અંદર ત્રુટિની અંદર સરવાળા બાદબાકીની ત્રુટિની અંદર પોઈન્ટ પછીની સંખ્યા ધ્યાનમાં લેવાની કે લેવાની છે પોઈન્ટ પછીની સંખ્યા ધ્યાનમાં લેવાની છે તો આપણે કહી લઈશું પોઈન્ટ પછી એક જ છે તો અહીંયા એક લઈશું તો આ જવાબ શું લખીશું એક જ કેટલો આવશે એક જ આવે છે તો આ મૂલ્ય થોડું ધ્યાનમાં લેવાનું છે આવો પ્રશ્ન પરીક્ષા પૂછાય એક બીજું ઉદાહરણ લેવું હોય તો 12.9 કેટલા ગ્રામ છે 12.9 ગ્રામ છે એમાંથી હું 7.06 ગ્રામ બાદ કરું હવે બંનેની બાદબાકી કરો જવાબ કેટલો આવે છે તો બંનેની બાદબાકી કરો જવાબ આવશે 5.84 કેટલો આવે છે 5.84 ગ્રામ હવે તમે જુઓ ત્રણેયમાં સાદા અંકો કેટલા 1 2 3 1 2 3 તો અહીં નીચે બી કેટલા આવે છે 3 જ આવે છે પણ મૂલ્ય કેટલા સુધી લેવાનું તો પોઈન્ટ પછી આ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે તો અહીંયા જોશું પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે 2 અહીંયા કેટલી સંખ્યા છે 1 તો 1 લેવાનું તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા લેવાની 1 લેવાની તો જવાબ કેટલો આવશે 5.8 કેટલો આવે છે 5.8 આવે છે તો આ વસ્તુને પૂરેપૂરું ધ્યાનમાં રાખવાનું છે ઓકે વિદ્યાર્થી મિત્રો હવે અગત્યની સૂચના નેક્સ્ટ લેક્ચર બહુ અગત્યનું છે અને એમાંથી હું 100% તમને કહી શકું કે તમારી નીટની એક્ઝામની અંદર બે પ્રશ્નો ફાઇનલ નીટ વત્તા ધારો કે જ્યારે તમે ધોરણ 12 માં બોર્ડની એક્ઝામ હોય કે તમારી સ્કૂલની એક્ઝામ હોય 11 માની હોય કે કોઈ પણની તમે એક્ઝામ જ્યારે જોશો ત્યારે એની અંદર એ આવતા ઘટકો છે કે એની અંદર આવતા પ્રશ્નો જે છે એ અગત્યની વસ્તુ છે અને એનું નામ છે પારિમાણિક સૂત્રો શું છે પારિમાણિક સૂત્રો તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એ પારિમાણિક સૂત્રોની ચર્ચા કરીશું ઓકે વિદ્યાર્થી મિત્રો તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર થેન્ક યુ વેરી મચ